નમસ્કાર મિત્રો, આજે આપણે શીખીશું કે કોઈ પણ ફોટોમાંથી રેડ કલર કેવી રીતે કાઢવો અને રેડ કલર કાઢવાના 3-4 આસાન તરીકા છે જે આપણે શીખીશું. તમે જોઈ શકો છો કે હું તમને આસાનીથી રેડ કલર કઈ રીતે રિમૂવ કરવો એ પ્રોપર શીખવાડીશ. તો પૂરો વિડીયો જુઓ. જો વિડીયો ગમે તો લાઈક કરવું, શેર કરવું અને સબસ્ક્રાઈબ કરવું. તો ચાલો આપણે જોઈએ આપણા કોમ્પ્યુટર સ્ક્રીન પર. હવે આ એક ફોટો છે કે જેમાં વધારે પડતો રેડ ટોન છે. તો પહેલાં તો હું એને ડુપ્લિકેટ કરીશ. તો અહીંથી આપણે ડુપ્લિકેટ કરશું. લેયરને ડુપ્લિકેટ કર્યા પછી અને આપણે કંટ્રોલ એ આપશું. અહીંથી પણ આપણે શોર્ટકટ કી છે કંટ્રોલ એ, અહીંથી પણ આપણે આપી શકીએ અને ઇમેજમાં જવાનું, એડજસ્ટમેન્ટમાં જવાનું અને લેવલમાં જવાનું. ત્યાંથી પણ આપણે કંટ્રોલ એલ કરીએ કે થોડું જ આપણે કલર કરેક્શન કરશું. પહેલાં કે રેડ કલર કાઢવા માટે થોડું જ આપણે કલર કરેક્શન કરી નાખીએ. લેવલમાં આપણે થોડું કલર કરેક્શન કરીએ. હવે આમાં રેડ લખેલું છે RGB. તો રેડમાં જો આ પોઈન્ટ મારો એટલો રેડ ઓછો છે, અહીંથી હું થોડું વધારીશ. અહીંથી હવે આ જે એટલો પોઈન્ટ છે એ ગ્રે પોઈન્ટ કહેવાય, એને હું માઇનસ કરીશ. ગ્રીન છે, ગ્રીનને હું થોડો પ્લસ કરીશ કે મારા ફોટામાં થોડું ગ્રીન છે. બ્લુ છે, બ્લુને થોડો વધારી દઈશ. પાછો RGBમાં છે, RGBમાં જઈને હું થોડું ઘણું પ્લસ કરીશ. આ એક ટીક જો તમે બિફોર અને આફ્ટર જોઈ શકો છો. હવે બીજી ટ્રીક તમને શીખવાડું છું. અમારે કલર છે તો આને પહેલાં આપણે ડુપ્લિકેટ જ કરશું. લેયરને ડુપ્લિકેટ કર્યા પછી આપણે જઈશું ફિલ્ટરમાં જઈશું. ફિલ્ટરમાં જઈને આપણે બ્લરમાં જવાનું. બ્લરમાં જઈને એવરેજમાં જવાનું. એવરેજમાં જઈને અહીંથી આપણે આઈટ્રોપલ ટૂલ લઈશું કે જે આપણું આઈટ્રોપલ ટૂલ છે. અહીંયા ક્લિક કરશું. અહીંયા ક્લિક કર્યા પછી આપણું અહીંયા ફોરગ્રાઉન્ડમાં જો આ કલર આવી ગયો છે તો ત્યાંથી આપણે આને ડિલીટ કરી નાખીશું. ડિલીટ કર્યા પછી કંટ્રોલ એલ આપશું. આ જે ગ્રે પોઈન્ટ છે, ગ્રે પોઈન્ટને આપણે ટિક કરશું અને જે કંઈ આપણે કલર અહીંયા આવેલો છે એ કલરને આપણે ટિક કરશું. તમે જોઈ શકો છો મિત્રો કે આ આપણું પ્રોપર પહેલાંનો ફોટો, અત્યારનો ફોટો કે રેડ કલર આરામથી નીકળી ગયો છે. હવે ત્રીજી ટ્રીક તમને શીખવાડું છું. ત્રીજી ટ્રીકમાં એવું છે, અહીંથી આપણે કંટ્રોલ જે કરશું, ડુપ્લિકેટ કરશું, કંટ્રોલ એલ કરશું, થોડું બાજુ લેવલ કરશું. આટલું થઈ ગયા પછી ઓકે આપવાનું અને ઇમેજમાં જઈને એડજસ્ટમેન્ટમાં જવાનું અને કલર બેલેન્સમાં જવાનું. કલર બેલેન્સમાં તમે જોઈ શકો છો કે અહીંયા રેડ કલર છે, અહીંયા શાઇન છે, અહીંયા મેજેન્ટા છે, અહીંયા ગ્રીન છે, બ્લુ છે અને રેડ છે. તો આપણે પહેલાં તો જે રેડ છે, રેડને આ બાજુ લઈ જશું તો વધારે રેડ થશે. તો આપણે ગણતરી એવી કરવાની કે રેડની વિરુદ્ધની દિશામાં જવાનું છે આપણે. તો વિરુદ્ધની દિશામાં જે રીતે જશું તો આપણને પિક્ચરમાં ઘણો બધો ફેર દેખાશે. આ વિડીયો તમે જોઈ શકો છો. હું એટલું રાખી દઉં છું. હવે પ્લસ હું થોડો ઘણો બ્લુ એડ કરું છું કે જેથી આપણી પિક્ચર કમ્પ્લીટલી આવે. જોઈ શકો છો મિત્રો, આ પહેલાંની પિક્ચર, આ અત્યારની પિક્ચર. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.